हेलो एवरीवन, आज આપણે ટોપિક કે નવા ચેપ્ટર ની સાથે એટલે કે ચેપ્ટર નંબર 8 ગતિ જેની આપણે શરૂઆત કરવા છીએ. ગતિ એટલે શું થાય? તો કે આપણે જે આસપાસની ઘણી બધી વસ્તુઓ જોતા હોય, જેમ કે તો કે આપણે આસપાસ આકાશમાં નજર કરીએ ત્યાં પણ આપણને પક્ષીઓ ઉડતા હોય તેવું જોવા મળે છે. એવી જ રીતે તો કે ઘરની અંદર આપણે ઓરડામાં બેઠા હોય તો પંખો શરૂ હોય તો પંખો ગતિમાં છે એમ કહીએ છીએ. તો એવી જ રીતે જે કોઈ પદાર્થ જે કોઈ આપણને ગતિ જોવા મળે છે એ હંમેશા તો કે એકબીજાની ઉપર આધારિત હોય છે. એટલે કે ગતિ છે એ કેવો ખ્યાલ રહેલો? તો કે સાપેક્ષ ખ્યાલ છે. શું કામ સાપેક્ષ કીધું? તો કે કોઈ એક પદાર્થ માટે તે ગતિમાં હોય જ્યારે અન્ય માટે તે સ્થિર પણ હોય એવું જોઈ શકાય. જેમ કે તમે ઉદાહરણ લઈ શકો કે આપણે ટ્રેનની અંદર અથવા તો બસમાં મુસાફરી કરતા હોઈએ તો બસની અંદર આપણી સાથે બેઠેલો મુસાફર આપણને કેવો દેખાશે? તો કે સ્થિર અવસ્થામાં છે આપણી સાથે. પરંતુ જો એ જ બસને બહારથી રહેલો કોઈ વ્યક્તિ જોવે છે તો એ વ્યક્તિ બહાર ઉભેલી વ્યક્તિ માટે બસની અંદર રહેલી તમામ વ્યક્તિઓ કેમાં રહેલી છે? તો કે ગતિમાં છે. આની ઉપરથી સ્પષ્ટ થઈ જાય કે ગતિ છે એ કેવો ખ્યાલ છે? તો કે સાપેક્ષ, કે જેની માટે તમે કઈ વસ્તુને જોવો છો અને કયા સંદર્ભ બિંદુથી જોવો છો તે અહીંયા આગળ અગત્યનું છે. સંદર્ભ બિંદુ એટલે કે વસ્તુના અવલોકન માટેનું સ્થાન કે જ્યાંથી આપણે વસ્તુને જોઈએ છીએ. તો ગતિ છે એ આપણે યાદ રાખીએ કે કેવો ખ્યાલ છે? તો કે સાપેક્ષ, એટલે કે એકબીજા ઉપર આધાર રાખે. હવે તો કે આપણે ગતિ કોને કહીએ સામાન્યપણે? તો કે સામાન્ય રીતે જે પદાર્થ પોતે સમયની સાથે પોતાનું સ્થાન બદલતો હોય, જે પદાર્થ સમયની સાથે પોતાનું શું કરે છે? તો કે સ્થાનમાં બદલાવ કરે છે, તો એ પદાર્થ ગતિમાં. હું અત્યારે અહીંયા પર ઊભો છું પણ એક સેકન્ડની અંદર તો કે મેં મારું સ્થાન બદલી નાખ્યું તો હું ગતિમાં છું તેમ કહી શકાય. એવી જ રીતે તમે તો કે ટ્રેનની અંદર બસની અંદર તમારી કારની અંદર ગતિ કરો તો તમે ગતિમાં છો તેમ કહેવાય. બીજું તો કે આપણે પૃથ્વીની અંદર વસવાટ કરીએ છીએ, પૃથ્વી પણ સતતમાં રહેલી તો કે ગતિમાં છે. પૃથ્વી એક તો પોતાની ધરી ઉપર ગતિ કરે, આ ઉપરાંત સૂર્યની આસપાસ પણ ગતિ કરે છે. તો પૃથ્વીની અંદર રહેલી તમામ વસ્તુઓ કેમાં કહેવાય? તો ગતિમાં કહેવાય. કોને સાપેક્ષે? તો કે જ્યારે એને બહારથી અવલોકન લેવામાં આવે તો, એટલે કે અવકાશમાંથી જો એને પૃથ્વીનું અવલોકન કરવામાં આવે તો પૃથ્વી ગતિમાં છે તેમ કહી શકાય. એવી જ રીતે તો કે આપણી પૃથ્વી, પૃથ્વીની આસપાસ રહેલો તો કે ચંદ્ર, એટલે કે જેને આપણે પૃથ્વીનો કુદરતી ઉપગ્રહ કહીએ છીએ, તો આ કુદરતી ઉપગ્રહ પણ શું કરે છે? તો કે પૃથ્વીની આસપાસ સતત ગતિ કરે છે. એવું વૈજ્ઞાનિકોએ શોધ સંશોધનો કરેલા છે. તો આજે કોઈ આપણે માહિતી હોય છે એ શું દર્શાવે છે? તો કે કોઈની સાપેક્ષે ગતિ છે. એવી જ રીતે તો કે આપણે જોઈએ છીએ કે સૂર્યોદય થાય, સૂર્યાસ્ત થાય, પણ હકીકતમાં શું? સૂર્ય ઉગે છે, સૂર્ય આથમે છે ના, પરંતુ આપણે પૃથ્વી છે એની ગતિને કારણે આપણને શું થાય છે? તો કે સૂર્યોદય અને સૂર્યાસ્ત જેવી ઘટનાઓ જોવા મળે. સાથે તો કે આપણે જે બ્રહ્માંડમાં વસવાટ કરીએ છીએ, આપણું જે સૂર્યમંડળ છે, સૂર્ય છે, તે પણ ગતિ કરે છે. સૂર્ય પણ સ્થિર નથી, સૂર્ય પણ આકાશગંગાના કેન્દ્રની આસપાસ શું કરે છે? તો કે સતત ગતિ કરે છે. એટલે કે સામાન્ય રીતે કહીએ તો બ્રહ્માંડની દરેક વસ્તુ એકબીજાની સાપેક્ષે હોય છે, તો ગતિમાં હોય તેવું આપણે સ્પષ્ટપણે કહી શકીએ. તો આજે ગતિના બેઝિક માહિતી હોતી ઉદાહરણ હતી. એવી જ રીતે જો આપણે જોઈએ તો આપણા શરીરની અંદર જોઈએ તો આપણા શરીરમાં સતત શું થાય છે? તો કે રુધિરનું વહન થાય છે. આ રુધિરનું વહન છે એ કોના દ્વારા થાય? તો કે આપણા શરીરની અંદર રુધિર વાહિનીઓ છે. રુધિર વાહિનીઓ કઈ કઈ હોય? તો કે ધમની અને શિરા. જે તમે 10મા ધોરણની અંદર વધારે સ્ટડી કરશો પણ અત્યારે ટૂંકી માહિતી કે ધમનીની અંદર તો કે શુદ્ધ રુધિરનું વહન થતું હોય કે જે શું કરે છે? તો કે ધમની હૃદયથી શરીરના અંગો તરફ રુધિરનું વહન કરે છે, જ્યારે શિરા એ શરીરના વિવિધ અંગોમાંથી તેને તો કે હૃદય સુધી લાવવાનું કામ કરે છે. તો ધમની અને શિરાઓ કે જે રુધિરનું વહન કરે છે તો એની અંદર રહેલું રુધિર પણ શું છે? તો કે ગતિમાં. એવી જ રીતે આપણે શ્વાસોશ્વાસ લઈએ છીએ તો એ પણ એક પ્રકારની ગતિ જે છે તે કહી શકાય.
એવી જ રીતે તો કે લોલક છે એ ઘડિયાળની ગતિ કે જે પેલા કલાક થાય ત્યારે એક ડંકો વાગે તો એક પ્રકારની ચાકર ગતિનું ઉદાહરણ છે. એવી જ રીતે ઘડિયાળની ગતિ તો કે જે વર્તુળાકાર માર્ગે થતી હોય છે. તો ગતિ છે એ મુખ્ય તો કે યાદ રાખીએ કે સાપેક્ષ ખ્યાલ છે. આ ઉપરાંત તો કે ગતિ કેવા પ્રકારની હોય શકે તો કે ગતિ છે તે સુરેખ પથ ઉપર તમે તો કે એકદમ ખુલ્લો રોડ છે અને તમારી કાર છે તે ફૂલ સ્પીડે જઈ રહેલી છે, વચ્ચે કોઈ આવી વસ્તુ નથી, તો પોતે સુરેખ માર્ગ ઉપર ગતિ કરશે એટલે કે પોતે વળાંક લેતી નથી. તો સીધા રસ્તા ઉપર દોડતી કાર કે જે સુરેખ પથનું ઉદાહરણ તમે કહી શકો. એવી જ રીતે તો કે વર્તુળાકાર માર્ગે ગતિ થતી હોય, જેમ કે પૃથ્વી છે તે સૂર્યની આસપાસ ગતિ કરે છે, અથવા તો ઉપગ્રહ કે જે ગ્રહની આસપાસ પરિક્રમણ કરતા હોય છે. તો આ બધી ગતિઓ આપણે કેવા પ્રકારની કહી શકીએ તો કે વર્તુળમય ગતિના ઉદાહરણ લઈ શકે. ઘડિયાળની ગતિ પણ વર્તુળમય છે. તો એવી જ રીતે ચાક ગતિ આવે. ચાક ગતિ એટલે કે અમુક સ્થાન છે એ મધ્યમાન સ્થાનથી જમણી તરફ અંતર કાપે, અમુક સ્થાન ક્યાં તરફ કાપે તો કે ડાબી તરફ. જેમ કે તમે ઊંચક નીચકની ગતિ જોઈ હોય, ઊંચક નીચક એક બાજુ બેઠે તો એક બાજુથી ઊંચું થઈ જાય, તો એ જે ગતિ છે એ કેવી છે તો કે ચાક ગતિનું ઉદાહરણમાં તમે લઈ શકો. તો આજે આપણે જોયું એ બધી કઈ માહિતી હતી તો કે ગતિ વો જુદા જુદા ઉદાહરણ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. ફરીથી તો કે એક વખત ગતિ કે જે સાપેક્ષ ખ્યાલ છે એનું ઉદાહરણ ફરીથી એક વખત જોઈ લઈએ કે તમે ટ્રેનની અંદર બેઠેલા છો અને ટ્રેનની બહાર તમે વૃક્ષોને જુઓ છો. ટ્રેન છે એ ગતિમાં હોય તો તમને વૃક્ષો છે એ ટ્રેનની કઈ દિશામાં જતા હોય લાગશે કે પાછળની તરફ જતા હોય. એટલે કે વૃક્ષોની ગતિ અહીંયા આગળ તમને કેવી જોવા મળે છે તો કે ટ્રેનથી પાછળની તરફ જોવા મળે છે. તો અહીંયા આગળ આપણને વૃક્ષો ગતિમાં લાગે છે. હકીકતમાં ગતિમાં કોણ છે તો કે આપણે ગતિમાં છીએ, પણ આપણને અનુભવ થાય છે કે વૃક્ષો પાછળની તરફ ગતિ કરે છે. તો આ એક ગતિના સાપેક્ષ ખ્યાલનું ઉદાહરણ કહી શકાય. હવે તો આ ચેપ્ટરની અંદર ભણવાની મુખ્ય બાબતો તરફ જઈએ તો સૌથી પહેલું તો કે ગતિનું વર્ણન કરીશું. એટલે કે ગતિનું વર્ણન કયા પથ ઉપર આવશે તો કે સુરેખ પથ ઉપર ગતિ છે એ કયા પ્રકારે જોવા મળે છે. નિયમિત ગતિ કોને કહેવાય, અનિયમિત ગતિ કોને કહેવાય, જે આપણે આની પછીના નેક્સ્ટ લેક્ચરમાં એની વિશે ચર્ચાઓ જોઈશું. એની પછીનો ટોપિક આવશે તો કે ઝડપ અને વેગ. ઝડપ છે એ તો કે એની અંદર કોઈ તમારી ચોક્કસ દિશા દર્શાવવાની જરૂર નથી, પણ જો ચોક્કસ દિશા સાથે તમારી ગતિ દર્શાવવામાં આવે, ચોક્કસ દિશા સાથે ગતિ દર્શાવવામાં આવે તો એને આપણે કહીએ છીએ વેગ. એટલે કે ચોક્કસ દિશામાં એકમ સમયમાં પદાર્થ જે અંતર કાપેલું હોય તેને આપણે શું કહેશું, વેગ. પછી તો કે વેગમાં થતો ફેરફાર કે જેને આપણે પ્રવેગ કહીએ છીએ તે પણ વ્યાખ્યાયિત કરશું. સાથે તો અહીંયા આપણે બધી જગ્યાએ હવે દાખલાઓની શરૂઆત થશે. એટલે કે ભૌતિક વિજ્ઞાન જ્યારે આપણે ભણતા હોઈએ ત્યારે એની અંદર તો કે જે કોઈ ગાણિતિક માહિતીઓ આવતી હોય તો એની સાથે એને રિલેટેડ બધા દાખલાઓ આવતા હોય. એટલે કે ભૌતિક વિજ્ઞાન છે એની અંદર તો કે મેથેમેટિક્સ ઓલરેડી આવે છે. એવા જ પ્રકારે તો કે નેક્સ્ટની અંદર પછી આપણે આલેખ આધારિત ગતિના સમીકરણો ઉતારવીશું. એટલે કે આલેખના આધારે ગતિના પ્રકારો વર્ણવીશું અને ત્યારબાદ તો કે આલેખ ઉપરથી ગતિના સમીકરણ કે જે કોઈ પદાર્થ ગતિ કરે છે તો એ ગતિ માટે કેવા પ્રકારના સમીકરણ તમને જોવા મળે છે, અને છેલ્લે તો કે વર્તુળમય ગતિની ચર્ચાઓ જોઈશું. તો આજના લેક્ચરમાં બેઝિક ખ્યાલ ગતિ વિશે સમજ મેળવેલી છે. તો અહીંયા સુધી આજનો લેક્ચર રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.